કેફે સ્ટાઇલ કોફી ઘરે નથી બનતી? શું વાત કરો છો? ચલો ફટાફટ રેસીપી જોઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે સૌથી પહેલાં કોફી બનાવવા માટે મિક્સીનું નાનું જાર લીધેલું છે. નાનું જ જાર લેવાનું છે. તેની અંદર આપણે કોઈ પણ બ્રાન્ડની ઇન્સ્ટન્ટ કોફી નાખવાની છે. તમને જે પસંદ હોય તે તમે નાખી શકો છો. 3 ચમચી કોફી લીધેલી છે અને એને ડબલ પ્રપોર્શનમાં ખાંડ નાખવાની છે, એટલે કે ડબલ પ્રમાણમાં, એટલે કે 6 ચમચી ખાંડ ઉમેરવાની છે. જેટલી કોફી એની ડબલ ખાંડનું પ્રમાણ રાખવાનું છે. જો ફ્રેન્ડ્સ તમને થોડું વધારે ગળ્યું પસંદ હોય તો તમારે 1 ચમચી પ્લસ પણ કરી શકાય છે. આ કોફી એટલી બધી ક્રીમી અને ટેક્સચરવાળી બને છે કે તમે જેવી બહાર પીતા હશો તેવી જ તમને ફિલિંગ આવશે. હવે આપણે આને ક્રશ કરીએ છીએ. એના માટે આપણે આ મિક્સી લીધી છે. મિક્સીનું હું તમને એટલા માટે બતાવું છું કે ઓન ઓફ કરતાં ક્રશ કરવાનું છે. કન્ટિન્યુ ચલાવીને ક્રશ નથી કરવાનું. બાઉલ ગરમ ના થવું જોઈએ એવી રીતે ક્રશ કરવાનું છે. તો તમે રિવર્સ સાઈડ ઓન ઓફ કરતાં ચલાવવાનું છે. હવે આપણે એને ખોલીએ છીએ અને હવે એની અંદર આપણે આઈસ ક્યુબ્સ નાખીએ છીએ. આપણે અત્યારે 2 આઈસ ક્યુબ્સ નાખ્યા છે અને પછી આપણે એને ઓન ઓફ કરતાં ક્રશ કરીશું. ત્યાં સુધી આપણે બાજુમાં દૂધ ગરમ કરવા મૂકીએ છીએ. 1 કપ જેટલું દૂધ છે. બીજી સાઈડ આપણે મિક્સીમાં બાઉલમાં જે ઝાગ બનાવવાની છે કે જે ફીણ બનાવવાના છે એની માટે હવે આપણે ઓન ઓફ કરતાં ફરીથી ક્રશ કરીએ છીએ. એકવાર ખોલી અને આપણે બધું મિક્સ કરી લઈએ અને જોઈ લઈએ કે બરફની જરૂર છે કે નહીં. હજી આપણી ઝાગ બની નથી, એટલે કે ફીણ બન્યા નથી, તો આપણે હજી 1 આઈસ ક્યુબ નાખશું અને પછી ફરીથી ક્રશ કરીશું. ઓન ઓફ કરતાં જ આખી પ્રોસિજર કરવાની છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મશીન વગર જ ઘણી સરસ ક્રીમી અને ઝાગદાર ટેક્સચર મળી ગયું છે આપણને કોફીનું. તો હવે આપણે એને એસેમ્બલ કરીએ છીએ. તો એના માટે પહેલાં આપણે આને બાઉલમાં કાઢી લઈએ છીએ. આ લિક્વિડ જે છે તે તમે અઠવાડિયા સુધી સ્ટોર કરી અને ફ્રીઝમાં પણ રાખી શકો છો. તમને મન થાય ત્યારે તમે કોફી બનાવીને પી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલા સરસ ફીણવાળી કોફીનું મિક્સચર તૈયાર થયું છે. આપણે 1 કપ લીધો છે અને મગની અંદર આપણે આ કોફી જે મિક્સચર તૈયાર કર્યું છે તે 2 થી 3 ચમચી નાખી છે. જો તમને વધારે સ્ટ્રોંગ ભાવતી હોય તો તમે વધારે પણ નાખી શકો છો. હવે આપણે જે ગરમ દૂધ કર્યું છે તેને આપણે ઉપરથી પોર કરીશું કે જેથી ફીણ સરસ બને. ધીરે ધીરે આપણે પોર કરતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણી કોફી બનીને તૈયાર છે. આપણે ઉપરથી પણ થોડો જે ઝાગવાળો ભાગ છે તે નાખીએ છીએ કોફી મિક્સચરનો અને હવે આપણે ચોકલેટ સોસથી એને થોડું ગાર્નિશ કરીએ છીએ.